નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, આજે આપણે બે પ્રકારની વાત કરવાની છે કે જે રીતે એક સરકારમાંથી નવા મેસેજ મળી રહ્યા છે અને બીજી મારે એક જે અત્યારે કોરોના વાયરસને કારણે અમુક લોકોનું જે દાન થઈ રહ્યું છે અને જે દાતાઓ છે એ લોકો વિશે મારે થોડીક વાત કરવાની છે. એટલે આ વિડીયોને સંપૂર્ણ જો ખાસ. એટલે એક મારે પહેલાં તો એ વાત કરવાની છે, જેવી રીતે આજ પ્રધાનમંત્રીએ આપણે એવું એક નિવેદન આપ્યું છે કે 14 એપ્રિલે, એટલે કે 14 એપ્રિલે આપણે લોકડાઉનના 21 દિવસ પૂરા થાય છે. એ પછી લોકડાઉન પૂર્ણ થશે તો પણ પાબંદી છે એ ચાલુ રહેશે. હવે આ પાબંદી શું છે એ પણ આપણે ખાસ જાણવું પડશે. અને ખાસ કરીને આવતીકાલે એટલે કે 3 એપ્રિલના રોજ સવારે 9 વાગ્યે પ્રધાનમંત્રી મીડિયાના મારફતે દેશને સંબોધન કરશે. એટલે એમાં પણ પ્રધાનમંત્રી શું આપને મેસેજ આપે છે એ ખાસ જોવાનું છે. એટલે ખાસ કરીને કાલે પણ આપને ખ્યાલ આવશે અને કાલે પ્રધાનમંત્રી શું આપને મેસેજ આપશે એ પણ અમે આપને વિડીયોમાં સમજાવવાની કોશિશ કરશું. બીજું કે જે પાબંદીની વાત છે, તો ખાસ કરીને હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી લગભગ અમુક જે વસ્તુ છે, એટલે કે જે આ લોકડાઉન પૂરું થશે એટલે જે આપણી ખાસ જરૂરી ચીજવસ્તુની જે ખોલવાનું છે એવું માર્કેટ છે ખુલી જાય, આપણે એક આશા આપણે રાખી શકીએ છીએ. બાકી ધારા 144 જે આપણી કલમ છે એ ચાલુ રહેશે. એટલે કે જે આપણે સોશિયલ ડિસ્ટન્સ રાખવાનું છે એ આપણે ચાલુ રાખવું પડે. અને ખાસ કરીને જે પાનના ગલ્લા છે કે એવી કોઈ વસ્તુ છે, ટોકીજ છે અથવા તો બીજા કોઈ એવા મનોરંજનના સાધનો છે એ હજી કદાચ ન ખુલે. અને જે જરૂરી ચીજવસ્તુ માટે જે વસ્તુ દુકાનો ખોલવી પડે એ કદાચ ખુલી જાય તો પણ હું માનું. અને જે એક મેન આપણે આશા છે કે જો કોરોના વાયરસ અત્યારે આમ જોવા જઈએ તો હજી એટલો બધો આપણા દેશની અંદર કંટ્રોલમાં નથી. ખાસ કરીને ઘણા બધા કેસ હજી પણ વધતા જાય છે, પણ જો આ એક આ કંટ્રોલ આવે અને આને કારણે ખાસ કરીને જે એગ્રોની દુકાનો રાબેતા મુજબ ખુલતી થાય અને જે આપણે એક માર્કેટિંગ યાર્ડો અથવા તો જે આપણે જીનિંગ મિલો હોય, સિંગદાણાના મિલો હોય, આ તમામ વેપારીઓને પણ જો ખોલી દેવામાં આવે તો એક આપણા માટે એક સારી વાત છે. આપણે ખાસ જરૂર આની છે. એટલે જો આ એક ખુલી જાય તો એક હું વધારે સારું માનું છું. એટલે હવે આવનારા દિવસોમાં અને ખાસ કરીને આવતીકાલે મોટાભાગની આપને ખ્યાલ આવી જશે, આવતીકાલે મોટાભાગનો અંદાજ આવી જશે કે આમાં શું થવા જઈ રહ્યું છે. કેમ કે કાલે પ્રધાનમંત્રી આપણે સંબોધન કરવાના છે અને એના વિચારો રજૂ કરવાના છે. બીજું કે જે પ્રકારે અત્યારે દાતાઓ જે દાન કરતા હોય છે, સારી વાત છે, ઘણા બધા દાતાઓએ દાન કર્યું. જે મોટા પાયે જે દાન થયા છે, જેની અંદર 500 કરોડ હોય, 1500 કરોડ હોય, 2 કરોડ હોય કે 25 કરોડ હોય, આ દાતાઓએ દાન કર્યું છે એ પણ દેશ માટે સારી વાત છે. અને એક આપણે એવા લોકોને, એવા દાતાઓને બિરદાવીએ છીએ. પણ ખાસ કરીને નાના દાતાઓ છે એ પણ જરૂરી છે. દરેક લોકોએ પોતપોતાની કેપેસિટી પ્રમાણે દાન કરે એ સારી વાત છે. પણ અમુક દાતાઓ એવા છે કે જેના અમુક સોશિયલ મીડિયામાં ફોટા જોઈ અને મને એવું લાગે છે કે એ લોકોએ અમુક નાના માણસોને ધ્યાન રાખવા માટે થઈને દાન નથી કરેલું, પણ પોતાને સમાજની અંદર એક મોટું પોતાનું અસ્તિત્વ ચિતરવા માટે થઈને દાન કરતા હોય એવું લાગે છે. કેમ કે ઘણા બધા લોકોના આપણે સોશિયલ મીડિયાની અંદર એવા ફોટા જોઈ રહ્યા છે કે પોતે કોઈ પણ રાશનની કીટ હોય અથવા તો બીજી કોઈ જરૂરિયાતની કીટ હોય આવું આપતા હોય અને એ જે નાના માણસો હોય એને આપતી વખતેના ફોટાઓ પાડી અને ફેસબુક, વોટ્સએપ અને અન્ય માધ્યમથી ફોટાઓ વાયરલ કરે છે. એટલે તમારે ખાસ ધ્યાન એ પણ રાખવાનું છે કે જે પણ નાનો માણસ હોય કે મોટો માણસ હોય, ભારતના દરેક નાગરિક છે, આપણા ભાઈ છે, દરેક નાગરિકને પોતાનું એક સ્વાભિમાન હોય છે. તમે જ્યારે એક ફોટો પાડી અને વાયરલ કરો છો અને ફેસબુકમાં અપલોડ કરો છો ત્યારે એનું એક સ્વાભિમાન ગવાય છે, એનું માન ગવાય છે. એટલે આવું ન કરો. અને આવું કરવાને કારણે પણ ઘણા બધા લોકો એવા જરૂરિયાતમંદ લોકો હશે કે તમારી પાસેથી એને દાન લેવું છે, પણ તમારો મોબાઈલ અને તમે ફોટો પાડવાની તૈયારી બતાવો એ જોઈને તમારી પાસે દાન લેવા નહીં આવતા હોય. એટલે ખાસ આ દરેક લોકોને મારી એક એવી વિનંતી છે કે આવી રીતે ન કરવામાં આવે. અને દાન દરેક લોકો પોતપોતાની ક્ષમતા પ્રમાણે કરતા હોય કરતું રહેવું જોઈએ. આજે આપણા દેશની ઉપર જે પણ કાંઈ એક આફત આવી છે તો આફતના સમયે દરેક લોકોએ ભાઈચારાથી એકબીજાને મદદરૂપ થઈ અને આ એક સમય પસાર કરી લેવાનું છે. અને જે લોકો દાન કરે છે એ લોકોને ખાસ મારી અપીલ છે કે તમારું દાન સિક્રેટ રાખો. તમારે કોઈ લોકોને બતાવવાની જરૂર નથી. જેને જોવાનું છે એ તમે ફોટો નહીં પાડો તો પણ જોવે છે, એ ઉપરથી જોવે છે. બાકી તમે જે લોકોને ફેસબુક કે વોટ્સએપથી ફોટો બતાવી અને બતાવશો એનાથી તમને કોઈ ફાયદો નથી થવાનો. ખાસ કરી અને જે નાના લોકો છે એનું સ્વાભિમાન પણ એટલું જ છે જેટલું આપણા દેશનું સર્વોચ્ચ જે પદ હોય, પછી રાષ્ટ્રપતિ હોય કે પ્રધાનમંત્રી હોય, એનું જેટલું સ્વાભિમાન હોવું જોઈએ એટલું જ નાનામાં નાના નાના માણસનું સ્વાભિમાન હોવું જોઈએ અને હોય છે. એટલે આવા લોકોનું સ્વાભિમાન ન ગવાય આની ખાસ કાળજી રાખો.
દરેક લોકો દાન આપે જ છે, પણ આ બતાવવાની જરૂર નથી. અમે પણ ક્યારે અમે અમારી ટીમે અથવા તો અમારા સંગઠનોએ ક્યારે આવું બતાવવાની કોશિશ નથી કરી, એટલે અમે તમને આ સલાહ આપી શકીએ. એટલે ખાસ દરેક લોકો આ વાતની કાળજી રાખજો, અને આવતીકાલે જે કંઈ પ્રધાનમંત્રી આપણે સંબોધન કરશે એનાથી શું નવો મેસેજ નીકળીને આવે છે અને એનાથી શું રસ્તો નીકળે છે એ ખાસ આપણે જોવાનું રહેશે. બાકી આજની તારીખે ખાસ કરીને આપણે એવી અપેક્ષા રાખીએ છીએ કે કોરોના છે કંટ્રોલમાં આવે અને એક આપણા માટે સારા સમાચાર નીકળે. બાકી જે રીતે અત્યારે આપણે લોકડાઉન ચાલુ છે એ હજી 14 એપ્રિલ સુધી તો ગવર્મેન્ટના આદેશ પ્રમાણે ચાલુ રહેવાનું છે, એટલે એનું સંપૂર્ણપણે પાલન કરો, બિનજરૂરી ઘરની બહાર ન નીકળો અને તમે સુરક્ષિત રહો અને દેશને પણ સુરક્ષિત રાખો. બાકી જે લોકો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે લોકોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી, વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. હાલ રજા આપશો. ધન્યવાદ.